ની મહિલા કરતી સૌની રક્ષા ભ્રૂણ હત્યાને બંધ કરીને શક્તિનું ગુજરાત બને રે કિસાન વિકસે વંચિત વિકસે સૌની સાથે સૌ કોઈ વિકસે વિકાસ દિવસ રાત આજે ગતિશીલ ગુજરાત આજે જોરદાર રખવા આજે ગતિશીલ ગુજરાત આજે મહેનતની અભિદાન આજે ગતિશીલ ગુજરાત जड़ी सूर्य किरण थी जबके चढ़नी रेलम छेल छे सगले रस्ता मकान बंदो विकसिया चेक डैम ने खेत तलावड़ी रण ने थंभावी ने उबा शिक्षण मा अग्रेसर सौथी टेक्नोलॉजी मा अव्वल नंबर आधुनिकता की झड़के छे भूमि आरणियात आछे गतिशील गुजरात आछे गतिशील गुजरात नमस्कार दर्शक मित्रों, गतिशील गुजरात में आपनु सहर्ष स्वागत छे। मित्रों, राज्यना मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेले मुख्यमंत्री तरीके नो कार्यभार संभाळ्या ने ताजेतर में एक वर्ष पूर्ण थयु। गतिशील गुजरातना अनेक विकास कार्यनो समग्र वर्ष दरमियान शुभारंभ थयो, अनेक योजनाओना अमलीकरणनो आरंभ थयो। आओ निहाळीए आवाज केटलाक कार्यक्रमों में मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेले व्यक्त करेला पोताना विचारों संकलित स्वरूपे। वर्ष 2014 गुजरातना तत्कालीन मुख्यमंत्री श्री नरेन्द्रभाई मोदीनी वरणी राष्ट्रना वडाप्रधान पदे करवामां आवी अने गुजरातमां मुख्यमंत्री तरीकेनो कार्यभार संभाळ्यो श्रीमती आनंदीबेन पटेले। તાજેતરમાં તારીખ 22 મે 2015ના દિવસે શ્રીમતી આનંદીબેન પટેલના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળને એક વર્ષ પૂર્ણ થયું। શ્રીમતી આનંદીબેન પટેલના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ ગતિશીલ ગુજરાતમાં અનેક યોજનાઓનું અમલીકરણ કરાયું જનકલ્યાણ માટે। ગુજરાતના પ્રજાજનોના વિકાસ માટેનું ચિંતન એમણે હંમેશા પ્રત્યેક કાર્યક્રમોમાં અભિવ્યક્ત કર્યું। गतिशील गुजरातना गत एक वर्ष दरमियान वडाप्रधान श्री नरेन्द्र मोदी अने विश्वना विविध क्षेत्रों महानुभावोनी उपस्थिति में महात्मा मंदिर गांधीनगर में वायब्रंट गुजरात ग्लोबल इन्वेस्टर्स समिट 2015 नो दबदबाभेर आरंभ थयो हतो। ऑन बिहाफ ऑफ द पीपल ऑफ इंडिया एंड ऑन माय पर्सनल बिहाफ आई वेलकम यू ऑल to this summit. Friends, India has always believed that the whole world is one family. Vasudhaiv Kutumbakam. Few have seen this in practice. I am informed that more than 100 countries are participating in this event. 100 से अधिक देश एक छत के नीचे आज इकट्ठे हुए हैं। वी आर हियर एज ए फैमिली। मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेले वैश्विक अतिथियों ने आवकार्या हता। फ्रेंड्स, गुजरात हैज ट्रूली बिकम गेटवे टू इंडिया फॉर डूइंग बिजनेस। वी हैव गिफ्ट गुजरात इंटरनेशनल फाइनेंशियल टैक्स सिटी फॉर फाइनेंशियल सर्विसेज। वी हैव बिग टिकट प्रोजेक्ट्स लाइक धौरेला इन्वेस्टमेंट रीजन, दहेज इन्वेस्टमेंट रीजन, न्यू सिटीज वुड बी क्रिएटेड इन दीज एरियाज कवरिंग द 1000 स्क्वेयर किलोमीटर्स। वी हैव रोबस्ट इंफ्रास्ट्रक्चर बट वुड लाइक टू डेवलप मोर ऑन पोर्ट रोड एंड पावर। वी आर पेट्रोलियम हब ऑफ द कंट्री। We are planning to become education and healthcare hub. We are looking at new areas like defense production and electronic goods. Friends, these are key sectors you should be looking at during next 2 days. I am extremely happy for the great response we have received for this summit. Narendra bhai, aape aapelo mantra sauno saath sauno vikas આજે સાર્થક થયેલો દેખાય છે। ગતિશીલ ગુજરાતના ગત એક વર્ષમાં કૃષિ અને પશુપાલનને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું।
वर्ष 2014 માં આદિજાતિ વિસ્તારના છોટા ઉદેપુર ખાતે યોજાયેલા મેગા કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકીને મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે કહ્યું હતું કે અને મારી યોજનાને કારણે તમે બધા ખૂબ કૃષિ ઉત્પાદન કરી છે અને કૃષિ ઉત્પાદનના માધ્યમ દ્વારા તમે બધા જ સમૃદ્ધ બનવા જઈ રહ્યા છો અને એટલા માટે મારી યોજના દ્વારા લગભગ 40,000 કરતા વધારે આદિવાસી ભાઈ બહેનોને આવા 40 છોડ આપવામાં આવશે ફળાવ છોડ આપવામાં આવશે એને માવજત કરશો તો 2-3 વર્ષે એના ઉપર ફળ બેસશે અને આ ફળનો ઉપયોગ કરીને એનો વેચાણ કરીને તમે વધારે સમૃદ્ધ બની શકશો વર્ષ 2014ના 12 જૂનના દિવસે સરદાર સરોવર નર્મદા ડેમની ઊંચાઈ વધુ 70 મીટર વધારવાની મંજૂરી મળી. મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ કેવડિયા કોલોની પહોંચ્યા અને તેઓએ નર્મદા ડેમના દરવાજા મૂકવાની ખાતમુહૂર્ત વિધિ સંપન્ન કરી. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રોજેક્ટને રાષ્ટ્રીય પ્રોજેક્ટ તરીકે ઓળખાવ્યો હતો. એકલા ગુજરાતને આનો ફાયદો નથી થવાનો પરંતુ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનને પણ વીજળી અને પાણી એમને પણ આની અંદરથી પ્રાપ્ત થવાનું છે એટલે ગુજરાતને તો 24 કલાક વીજળી પ્રાપ્ત થઈ ગઈ છે પરંતુ હજુ ઘણા બધા રાજ્યો છે કે જેમને 24 કલાક વીજળી નથી પ્રાપ્ત થતી એમને પણ 24 કલાક વીજળી પ્રાપ્ત થશે જ રાજ્યનું એક પણ બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. ગ્રામીણ શાળા પ્રવેશોત્સવ અને શહેરી શાળા પ્રવેશોત્સવની ઉજવણી ગતિશીલ ગુજરાતના ગત એક વર્ષમાં ઉલ્લાસમય વાતાવરણમાં કરવામાં આવી. ગ્રામીણ શાળા પ્રવેશોત્સવ 2014ને મુખ્યમંત્રીશ્રીએ જૂનાગઢ જિલ્લાના દોલતપરા પ્રાથમિક શાળાથી આરંભ કરાવ્યો હતો. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે પ્રાપ્ત થયેલી સિદ્ધિઓની વાત કરતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે 1960માં ગુજરાત રાજ્ય અલગ કરી અને 1998માં શિક્ષણ મંત્રી બની ગયો. જરૂરિયાત હોવા છતાં પણ નવી નવી યુનિવર્સિટીઓ ન બનાવી શક્યા પરંતુ આ છેલ્લા 12 વર્ષની અંદર 56 યુનિવર્સિટી શિક્ષણ પ્રાપ્ત થાય એના માટેનો પ્રયાસ શરૂ કર્યો છે અને હવે આપ જોઈ શકશો કે પ્રાથમિક શાળાના મકાનો પ્રાથમિક શાળાઓની અંદર આવેલી સુવિધાઓ પછી એ કોમ્પ્યુટર આપવાની બાબત હોય કે રમત રમતના સાધનો આપવાની બાબત હોય કે બાળકોને રમવા માટેના રમકડા આપવાની બાબત હોય કે બાળક માંદું પડે ત્યારે દવા આપવાની બાબત હોય કે ગરમી ના લાગે એના માટે પંખા આપવાની બાબત હોય આ સમગ્ર સુવિધાઓ આપણા ગુજરાતના 34,000 પ્રાથમિક શાળાઓમાં પૂરા પાડવામાં આવ્યા છે. શ્રીમતી આનંદીબેન પટેલના ગત એક વર્ષના કાર્યકાળ દરમિયાન અમદાવાદની સાબરમતી નદીના કિનારે દર મહિને મહાઆરતીના કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. નદી હંમેશા જીવન આપતી હોય છે અને જીવનને કારણે નાગરિકો પોતાનું જીવન ઘડી શકતા હોય છે. આ નદી આખા અમદાવાદ શહેર વચ્ચેથી પસાર થાય છે. 5-7 વર્ષ પહેલા નદીની અવસ્થા કેવી હતી એ આપણે બધા જાણીએ છીએ અને આજે સાબરમતી નદીનો રિવર ફ્રન્ટ એ રીતે બનાવવામાં આવ્યો છે કે પૂરો વિશ્વ એને જોઈ રહ્યું છે.
સપ્ટેમ્બર 2014માં ગાંધીનગરના મહાત્મા મંદિરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલશ્રીની ઉપસ્થિતિમાં અકિંચનોના કલ્યાણ માટે એક સાથે 11 યોજનાઓનો આરંભ કરાયો હતો. સ્વાવલંબન અભિયાનના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે વિવિધ સહાયોનું વિતરણ કરાયું હતું. સર્વસમાવેશક વિકાસના લક્ષ્ય સાથે આગળ વધી રહેલા ગુજરાતમાં વનવાસીઓને સન્માનભર્યું જીવન જીવવા મળે તથા તેમના હક્કોના અધિકારોનું રક્ષણ થાય તે માટે શ્રેણીબદ્ધ પ્રયાસો થઈ રહ્યા છે. આવા જ એક પ્રયાસ રૂપે 7,000 વનવાસી પરિવારોને વલસાડ જિલ્લાના નાના પોંઢા ગામે મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે જમીન અધિકાર પત્રોનું વિતરણ કર્યું હતું. કોઈ પણ ખેડૂત પણ એની પાસે જો જમીનનો ટુકડો જ ન હોય તો ખેતી કેવી રીતે કરી શકવાનો છે? એ પશુપાલન કેવી રીતે કરી શકવાનો છે? વર્ષોના વર્ષો સુધી જંગલોમાં રહીને જંગલોને ઉછેરવાનું કામ કર્યું હોય, એને સાચવવાનું કામ કર્યું હોય, જંગલોની સુરક્ષા કરી હોય, જંગલોની ખેત પેદાશોની સુરક્ષા કરી હોય, એ જ જંગલમાં વસતો મારો આદિવાસી ભાઈને એક ટુકડો જમીન પ્રાપ્ત ન થાય તો એનો પરિવાર અને એનું કુટુંબ કેવી રીતે નભી શકે મિત્રો? અને એટલા માટે જંગલમાં વસતા કુટુંબોને પણ એમના હક અને અધિકારની રૂએ જમીનનો પટ્ટો પ્રાપ્ત થવો જોઈએ. અને એના ભાગ સ્વરૂપે આજે 6 જિલ્લાઓને 7,000 પરિવારોને આજે જમીનના પટ્ટાઓ એનાયત કરવામાં આવ્યા છે. અને જ્યારે આ એનાયત થતા હતા ત્યારે જે ભાઈ બહેનો એમના પટ્ટાને સ્વીકાર કરવા માટે આવતા હતા ત્યારે એમના ચહેરા ઉપર આનંદ અને ગૌરવ અમે જોઈ શકતા હતા. ગરીબોના જીવનમાં સુખ અને સુવિધાના અજવાળા ફેલાવવા મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ગરીબ કલ્યાણ મેળાની 7મી શૃંખલાનો આરંભ વિવિધ સ્થળોએથી કરાયો હતો. દેવભૂમિ દ્વારકા ખાતે યોજાયેલા આવા જ એક ગરીબ કલ્યાણ મેળાને સંબોધતા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબહેન પટેલે કહ્યું હતું કે પૂરા રાજ્યની અંદર આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું અને આ ગરીબ કલ્યાણ મેળાની અંદર જ્યારે આ મેળો પૂર્ણ થશે ત્યારે 10,000 કરોડ રૂપિયા આપણે તમારા હાથની અંદર મૂક્યા છે મિત્રો. 10,000 કરોડ રૂપિયાની સહાય ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના હાથમાં મૂકીશું મિત્રો. પ્રત્યેક બાળક તંદુરસ્ત હોય એ માટે બાળકોને પોષક આહાર આપવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ગતિશીલ ગુજરાતના ગત વર્ષ દરમિયાન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે દાહોદ જિલ્લામાં કુપોષણ મુક્ત દાહોદ અભિયાનનો આરંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી બન્યા પછી પહેલી વાર દાહોદમાં આવ્યો છે. અગાઉ તો અનેક વખતે દાહોદમાં આવી ગયો છે, પરંતુ મુખ્યમંત્રી બન્યા પછી પહેલી વાર દાહોદમાં આવી છું. પહેલી વાર મને આ યાત્રા છે અને મને લાગે છે કે આપણા સૌના પ્રયાસોને કારણે જ્યારે દાહોદ કુપોષણમાંથી મુક્ત થશે ત્યારે મારી આ યાત્રા એ સાચા અર્થની અંદર તીર્થ યાત્રા બની જશે. અને હું તીર્થ યાત્રા કરું છું ત્યારે મારા માટે ભગવાન એટલે ગુજરાતનું બાળક અને ગુજરાતની માતા એ મારા માટે ભગવાન સ્વરૂપ છે. અને એના માટે આ પ્રશ્નોને હાથમાં લઈને સમગ્ર ગુજરાતની અંદરથી બાળકો કુપોષણમાંથી મુક્ત થાય એના માટે તો અભિયાન આપણે ચલાવ્યું છે અને એમાં આપણે સૌ સામેલ થયા છે. મારા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ પણ પોતપોતાની રીતે બાળકોને શાળાઓને અંદર દત્તક લીધા છે. હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દાહોદ
ગુજરાત સરકારે ગ્રામ વિકાસ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે ગુજરાતના ધારાસભ્યોને એક એક ગામ દત્તક લેવા અપીલ કરી હતી અને તે અંતર્ગત અમદાવાદ જિલ્લાના લીલાપુર ગામને તેઓએ દત્તક લીધું હતું. જે કામ નરેન્દ્રભાઈએ કહ્યું છે કે ભાઈ સાંસદ આદર્શ ગ્રામ યોજના, એમાં ભૌતિક સુવિધાઓ તો જેમ જેમ ગ્રાન્ટ આવતી જશે એમ થતી જશે. આપણે ગુજરાતની અંદર ધારાસભ્ય આદર્શ ગ્રામ યોજના શરૂ કરી અને એમાં આપણે આ ગામ લીધું છે. એટલે મેં તમારું ગામ નથી લીધું ભાઈ, તમે મને લીધી છે, એમ મને તમે દત્તક લીધી કે આ ગામમાં આવો. ગાંધીનગરમાં વિશ્વ મહિલા દિન નિમિત્તે મહિલાઓને મદદ અને માર્ગદર્શન માટેની 181 અભયમ હેલ્પલાઇનનો મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે આરંભ કરાવ્યો હતો. લગભગ 17,500 કરતા વધારે મહિલાઓએ આ હેલ્પલાઇનનો ઉપયોગ કરીને એનો લાભ પ્રાપ્ત કર્યો છે. ક્યાંક આપઘાત કરતી બહેનો અટકી ગઈ હશે, તો કોઈક જગાએ અપહરણનો પ્રયાસ થયો હશે તો એ પણ બહેન બચી ગઈ હશે, તો ક્યાંક આત્મહત્યા કરવા માટેનો પ્રયાસ કોઈ બહેને કર્યો હશે તો એને પણ આ હેલ્પલાઇનનો લાભ પ્રાપ્ત થયો હશે. હવે રાજ્યના તમામ જિલ્લાઓમાં, મતલબ કે 33 જિલ્લાઓની અંદર આ 181ની હેલ્પલાઇન આપણે આજે શરૂ કરવા જઈ રહ્યા છીએ. 181 હેલ્પલાઇન માત્ર એક નંબર નથી લેતો, પરંતુ એની સાથે દરેક જિલ્લાની અંદર એક રેસ્ક્યુ વાન પણ એની સાથે આપવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ બહેનને તાત્કાલિક કોઈ સ્થાનેથી એને મદદની જરૂરિયાત પડે તો તરત જ આ રેસ્ક્યુ વાન ત્યાં પહોંચી જાય, બહેનને સપોર્ટ કરે અને એને યોગ્ય સ્થાને પહોંચાડે. અમદાવાદમાં યોજાયેલા પ્લમ્બર એસોસિએશનના સમારોહને સંબોધતા મુખ્યમંત્રીશ્રીએ માં વાત્સલ્ય યોજનાની વિગતો આપી હતી. સતત સિમેન્ટની સાથે કામ કરવું પડતું હોય, કામ કરવાને કારણે આજુબાજુ રજકણોને વગેરે ઉડતું હોય જે આપણા શ્વાસની અંદર જાય અને એને કારણે શ્વાસોશ્વાસના રોગો, ફેફસાના રોગો અને કેન્સર જેવા રોગો ફેલાતા હોય છે. પૈસા ન હોવાને કારણે, ઈચ્છા હોવા છતાં પણ સારી હોસ્પિટલનો લાભ, સારા ડોક્ટરોનો લાભ આપણે ન લઈ શકીએ અને એટલા જ માટે રાજ્ય સરકારે અને બાંધકામ ક્ષેત્રની અંદર કામ કરતા કારીગરો માટે 2,00,000 રૂપિયા સુધીનું એક કાર્ડ એક વર્ષ સુધી તમે એને વાપરી શકો. બીપીએલ હોય કે બીપીએલ ન હોય એ બધાના માટે આ કાર્ડનું આયોજન કર્યું છે ને. અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માં વાત્સલ્ય કાર્ડ કાઢવા માટેનો નિર્ણય કર્યો છે અને લોકો કઢાવી રહ્યા છે. પાટણ જિલ્લામાં યોજાયેલા એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે ઘર ઘર શૌચાલય અભિયાનનો ઉલ્લેખ કર્યો હતો. આજે પૂરા ગુજરાતની અંદર 7,00,000 કરતા વધારે ટોયલેટનું કામ આપણે પૂર્ણ કર્યું છે. નગરપાલિકાઓ અને મહાનગરોની અંદર 100% ટોયલેટ આપણે બનાવી દીધા છે. હવે ગ્રામ્ય વિસ્તારોની અંદર ટોયલેટ થોડા બાકી છે. અહીં આવેલા સરપંચશ્રીઓને, ગામના આગેવાનોને અને ખાસ બહેનોને મારી વિનંતી છે કે આપણે થોડો ખર્ચ કરીને, આજથી આપણે સંકલ્પ અહીંથી કરીને જઈએ કે મારા ઘરની અંદર આવતા એક મહિનાની અંદર ટોયલેટ તૈયાર થઈ જશે. આ સંકલ્પ કરીને આપણે જઈએ. રાજ્યના ખેલાડીઓને પ્રોત્સાહન માટે યોજાતા ખેલ મહાકુંભના સમારોહમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે જે સ્ટેટ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ જે વિદ્યાર્થીઓએ પોતાનું કૌવત બતાવ્યું છે એવા વિદ્યાર્થીઓને મે વેકેશનની અંદર સ્પેશિયલ કોચિંગ આપવામાં આવશે. સ્પેશિયલ કોચિંગ આપવામાં આવશે અને એના માટે આપણે વિદેશમાં સારામાં સારા કોચ પસંદ કરીને આપણે લાવવાના છીએ કે જે તમને તમારી જે શક્તિ છે, જે આવડત છે,
જે ખેલ તમે રમો છો, જે રમત તમે રમો છો, એની અંદર આના કરતા પણ વધારે પરફોર્મન્સ કેવી રીતે બતાવી શકો, એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિઓ પણ હોય છે આ બધું કામ કરવા માટે. કેટલાક સાધનો પણ આપણે ખરીદવા માંગીએ છીએ, એ જે સાધનોને સહાયથી તમે બધા પહેલા પ્રેક્ટિસ કરી શકો અને ત્યાર પછી રમતના મેદાનમાં ઉતરી શકો. જે રીતે વિદેશોની અંદર વિદ્યાર્થીઓને શરૂઆતમાં આવા ટેકનોલોજીવાળા સાધનોનો ઉપયોગ કરીને એના મસલ્સ પાવરફુલ થાય એના માટેની પહેલી ટ્રેનિંગ આપવામાં આવે છે, જે આપણા ત્યાં વ્યવસ્થાઓ નથી. અને એટલા માટે આપણે એ પણ નિર્ણય કર્યો છે કે હવે આ પછીના બજેટની અંદર એની જોગવાઈ કરીને આપણો ગુજરાતનો વિદ્યાર્થી પણ ટેકનોલોજીના માધ્યમ દ્વારા પોતાના શરીરના મસલ્સ ને સ્નાયુઓને મજબૂત બનાવે અને ત્યાર પછી રમતના મેદાનમાં આવે. ત્યારે હું નથી માનતી કે કોઈની તાકાત વિશ્વભરની અંદર હોય કે જે ગુજરાતના વિદ્યાર્થીને હરાવી શકે. મિત્રો, મુખ્યમંત્રીશ્રીએ ગાંધીનગરમાં યુવા પ્રતિભા પુરસ્કાર સમારોહમાં 1101 હોનહાર યુવક યુવતીઓને રૂપિયા 8 કરોડની રકમના પુરસ્કારો આપી તેમનું સન્માન કર્યું હતું. મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ ગુજરાત સરકારની કામગીરીના 1 વર્ષની પૂર્ણાહુતિ થઈ છે. ગત 1 વર્ષમાં વિકાસની વણથંભી વણઝાર વિવિધ ક્ષેત્રે સતત કાર્યરત રહી હતી. સમાજના વિવિધ વર્ગોના લોકો જેમના માટે પ્રાથમિક સુવિધાથી લઈને શહેરીકરણ સુધીની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવા રાજ્ય સરકારે અનેક લોકાર્પણના અને ખાતમુહૂર્તના કામો સંપન્ન કર્યા હતા. ગતિશીલ ગુજરાતનો આપણો આજનો આ કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ. ફરી મળીશું આપણા આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે આ જ સ્થળે.